જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે રીલની જે ખાલી શું કહેવાય એને, આ જે રીલની ખાલી કોકડી હોય એમાંથી મસ્ત મજાની વસ્તુ બનાવીશું. એના માટે મેં એક રીલનું ખાલી થઈ ગયેલી રીલનું બોક્સ લીધું છે. એને આપણે નાના કટ કરીશું. તમે નાઈફ વડે પણ કરી શકો છો. અને ત્યાર પછી આપણે ઊન લીધું છે. મેં પિંક કલરનું ઊન લીધું છે. તમે કોઈ પણ કલરનું લઈ શકો છો. ત્યાર પછી એને આપણે આવી રીતે ફરતી બાજુ ઊન વીંટાળતા જઈશું સોય દોરા વડે. સોયની હેલ્પથી ઊનને આપણે આવી રીતે ફરતી બાજુ વીંટી લેવાનું રહેશે. એકદમ સરળ પ્રોસેસ છે, કોઈ પણ કરી શકે છે. આવી જ રીતે આપણે આખામાં આવી રીતે ઊનને વીંટી લઈશું. જો વિડીયો સારો લાગતો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, નીચે કમેન્ટ પણ જરૂરથી કરજો કે વિડીયો કેવો લાગ્યો. અને તમારા તરફથી કંઈ સજેશન હોય તો એ પણ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. તો આવી જ રીતે આપણે ફરતી બાજુ ઊનને વીંટી લેવાનું રહેશે. હવે આપણે પહેલાં અને છેલ્લા છેડાને ગાંઠ મારી દઈશું. આવી રીતે સરસ મજાની ગાંઠ મારી દેવાની રહેશે. ગાંઠ મારીને વધારાની ઊનને આપણે કટ કરી દઈશું. મિત્રો, વિડીયો સારો લાગતો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે એના ઉપર સ્ટોન ચિપકાવીશું. તમે મોતી અથવા હાફ મોતી હોય છે એ પણ લગાવી શકો છો. સોય દોરા વડે પણ લગાવી શકો છો. મિરર પણ લગાવી શકો છો. તમારી રીતે કાંઈ પણ ડેકોરેશન કરી શકો છો. હું અહીં સ્ટોનથી એને ડેકોરેટ કરી રહી છું. આવી જ રીતે આપણે એક પછી એક સ્ટોનને લગાવતા જઈશું. ફૂલ જેવો શેપ બનાવી દઈશું.